हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय यूट्यूब चैनल फ्री क्लास। आज આપણે ધોરણ 5ની વિષય ઇંગ્લિશનો યુનિટ 3 નેચર કોર્સ ગિફ્ટ જોવાનું છે। અહીંયા લિસનિંગ આપેલું છે, રિસાઇટ એન્ડ એન્જોય। ગુડ મોર્નિંગ સ્કાય, ગુડ મોર્નિંગ સન, ગુડ મોર્નિંગ લિટલ winds that run, good morning birds, trees and creeping grass and brownie bees। ફ્રેન્ડ્સ, અહીંયા ટ્રીઝ, બીઝ, પછી સન, રન, આ બધા જે છે તે રાઇમિંગ વર્ડ્સ છે। ડે, અવે, ટુ, યુ, એટલે આ રાઇમિંગ વર્ડ્સ જે છે એ લખવાના આવશે, જે તમારે યાદ રાખવાના રહેશે। ત્યાર પછી ફાઇન્ડ ધ રાઇમિંગ વર્ડ્સ ફ્રોમ ધ પોયમ। સન તો રન, ટ્રીઝ તો બીઝ, ડે, અવે, ટુ તો યુ લખશું આપણે। ત્યાર પછી મેચ એ વિથ બી। પહેલાંનો જવાબ જે છે મોર્નિંગ તો ઇવનિંગ, બીજું જે છે તેને અવેક તો અસ્લીપ, ત્રીજું છે ડે તો નાઇટ, રાઇટ તો લેફ્ટ અને અપ તો ડાઉન। CDAEB। ત્યાર પછી સ્ટોરી આપેલી છે, મેજિક ગાર્ડન સરસ્વતી વિદ્યાલયની સ્ટોરી છે, જેના ગાર્ડનમાં ઘણા બધા પક્ષીઓ, ફૂલો, તેની વાત છે તે આપણે જોવાની છે। તે વાંચ્યા પછી ના પેજ પર છે રીડ ધ સેન્ટેન્સીસ એન્ડ રાઇટ ટ્રુ ઓર ફોલ્સ। ટ્રુ એટલે સાચું અને ફોલ્સ એટલે ખોટું। ધ મેજિક ગાર્ડન વોઝ ઇન અ સોસાયટી, આન્સર ઇઝ ફોલ્સ, FALSE। બરાબર, ફોલ્સ લખી શકો છો અથવા તો રિંગ આવી રીતે જે છે રાઇટ ઓર રોંગ લખી શકો છો। ધ ફ્લાવર્સ ડાન્સ્ડ એન્ડ sang happily, ટ્રુ। Poppy loves the dear little ones the most, true। Flowers came out laughing and singing, false। The magic garden had fairies too, true। Answer the question. What was the name of the school? The answer છે the name of the school was CM Desai Vidyalay। Name 5 flowers grown in the magic garden. તો કે rose, poppies, sunflower, pansies and marigold। What were the fairies' dresses made of? So the fairies' dresses were made of flowers। How was the magic garden that night? So it was quiet। The magic garden that night was quiet। Why did the flowers love the little children? Because they watered them and dug the ground। ત્યાર પછી રીડિંગ આપેલું છે, અશોક ટ્રી, નીમ ટ્રી, પીપલ ટ્રી, તુલસી પ્લાન્ટ, એના વિશે જે છે તમારે વાંચવાનું છે। સામેના પેજ પર છે બિલ્વ ટ્રી એટલે કે બિલીનું વૃક્ષ। Who am I? I maintain the blood sugar level, Ashoka tree। I purify blood, people tree। People use my wings to clean teeth, neem tree। I help to relieve cough and cold, tulsi। My leaves help to heal cut and wounds, બિલ્વ ટ્રી। ત્યાર પછી આ પેરેગ્રાફ આપેલો છે તે વાંચવાનો છે, રિગાર્ડિંગ પ્લાસ્ટિક છે। એની નીચે આપેલા ક્વેશ્ચનના આન્સર આપવાના છે। વોટ ઇઝ હાર્મફુલ ટુ અસ? તો કે પ્લાસ્ટિક ઇઝ હાર્મફુલ ટુ અસ। નેમ એની 3 પ્લાસ્ટિક આઇટમ્સ વી યુઝ એવરી ડે। તો આ 3 લખવાની છે, બેગ્સ, બોટલ્સ અને કપ। વોટ કેન વી યુઝ ઇન્સ્ટેડ ઓફ પ્લાસ્ટિક બેગ? તો કે જ્યુટ બેગ આપણે વાપરી શકાય। Why should we say no to plastic? Because it was harmful to our planet and we should throw plastic waste here and there. Answer is no, false। ત્યાર પછીનો પેજ રાઇટિંગ આપેલું છે, આ પિક્ચર જે છે સ્ટડી કરવાનું છે। શિપની ઉપર કેવું સરસ રેબિટ બેઠેલું છે, પક્ષીઓ જે છે તે ઉડી રહ્યા છે, સૂર્ય છે, વૃક્ષ છે, નીચે જે છે એ પંખીઓ છે। How many chicks can you see? તો કે there are 3 chicks I can see। What is the color of the flower? The color of the flower is red। What is the sheep doing? Sheep is jumping up high। Who is riding on the sheep? તો કે a rabbit is riding on the sheep। What do you like in this picture? તો કે cute laughing rabbit મને જે છે તે આ પિક્ચરમાં ગમે છે। અહીંયા જે છે સેવ વોટર, સેવ અવર લાઈફ ફિશ એનો તમારે જે છે ક્લૂઝ આપેલા છે અને સ્લોગન જે છે એ કમ્પ્લીટ અહીંયા કરવાનું છે અને એના વિશે વાક્ય લખવાના છે। પેરેગ્રાફ તમે લખી શકો છો।
ત્યાર પછી લેંગ્વેજ ફંક્શન આપેલું છે. અહીંયા જો છું એ તમને એક ટેબલ આપેલું છે, એના ઉપરથી નીચેની બ્લેન્ક્સ તમારે ફિલઅપ કરવાની છે. બોથ કૃણાલ એન્ડ નિકેત કેન સ્પીક હિન્દી. બોથ Krunal and Niket cannot speak French. Niket can speak Hindi but cannot speak Sanskrit. Krunal can speak Gujarati but cannot speak English. Niket can speak Gujarati, Hindi and English. Krunal can speak Gujarati, Hindi and Sanskrit. Niket cannot speak Sanskrit and French. Krunal cannot speak English and French. Fill in the blanks using the most appropriate options. Today is Sunday. Hardik may not meet his best friend. It's heavy traffic. Akash may get late for the school. Friends, અહીં આપણે જોઈ શકીએ છીએ બે ખાલી જગ્યા કૌંસમાં આપેલી છે બ્રેકેટની અંદર, મે ઓર મે નોટ. એ બંનેમાંથી એક આન્સર આવશે, એટલે તમારે આન્સર વિચારવાનો નથી, આ બેમાંથી જ એક ફિલઅપ કરવાનું છે જે એપ્રોપ્રિએટ હોય તે. Aditya is late. He may not be catch the train. It's raining heavily. Tanya may not go to bazaar. ટ્રાફિકની લાઇટ્સ આપેલી છે. must not જે છે એનો ઉપયોગ કરવાનો છે અહીંયા. We must be allowed when yellow traffic light is on. We must not drive when red traffic light is on, and we must drive our vehicle when green traffic light is on. The school bus rules આપેલા છે અહીંયા. તમારે શું શુડ કરવું કે શુડ નોટ, બરાબર છે. આઈડેન્ટિફાય ધ પાર્ટ્સ ઓફ ટ્રીઝ. ફ્રેન્ડ્સ, અહીંયા ઉપર બ્રેકેટમાં તમને બધી જ વસ્તુ જે છે બોક્સમાં કે બ્રેકેટ્સમાં આપેલી જ હોય છે, તમારે એ વસ્તુ આઈડેન્ટિફાઈ કરીને લખવાની છે. પેલું જે છે એ પાંદડું બતાવે છે તો એ થશે એ લીફ. ત્યાર પછી બ્રાન્ચ, એ બ્રાન્ચ ડાળીઓ છે એટલે બ્રાન્ચ. ત્યાર પછી ફ્રૂટ આપેલું છે તો અહીં છે જ અ ફ્રૂટ. ત્યાર પછી ટ્રંક આપેલું છે તો અહીં આપેલું જ છે ટ્રંક. જો કદાચ તમને સ્પેલિંગ ના આવડતું હોય તો તમે ઉપર બ્રેકેટમાંથી પણ બોક્સમાંથી જોઈને લખી શકો છો. અને નીચેના મૂળ જે છે એટલે કે રોડ્સ. ત્યાર પછી અરેન્જ ધ લેટર્સ એન્ડ મેક મિનિંગફુલ વર્ડ્સ. અહીંયા તમને જે છે તે સ્પેલિંગ આપેલા છે પણ તે આડા અવડા આપેલા છે, તમારે પહેલાં એને અરેન્જ કરવાના છે અને નીચે લખવાના છે. સૌથી પહેલું પેન્સીસ, ત્યાર પછી છે ગાર્ડન, ત્યાર પછી છે મેજિક, અહીંયા આપેલું છે ફેરી, ત્યાર પછી છે સનફ્લાવર, પોપીઝ, ગોલ્ડન અને મેરીગોલ્ડ. તમે ઇઝીલી લખી શકો છો અને તમે ઇઝીલી અરેન્જ પણ કરી શકો છો. અરેન્જ એવી રીતે કરવાના છે ફ્રેન્ડ્સ કે તમે એનો મિનિંગફુલ વર્ડ બનાવી શકો. ત્યાર પછી એક્ટિવિટી આપેલી છે સ્ક્રેપ બુક જે છે એ બનાવવાની છે તમારે. નેમ 2 words in each petals which you see in a garden. તમે કયા કયા બર્ડ્સ જોયા છે ગાર્ડનમાં? તો કે ડવ અને સ્પેરો. ટ્રીઝ તો કે નીમ ટ્રી અને પીપલ ટ્રી. ફ્લાવર્સ તો કે રોઝ અને મેરીગોલ્ડ. અને ઇન્સેક્ટ તો કે સ્પાઈડર્સ જોયા છે અને બટરફ્લાય જોયા છે. આ સિવાયના તમે જે કોઈ પણ બગીચામાં જોયા હોય તે તમે અહીં જોઈને લખી શકો છો. સ્પીકિંગ આપેલું છે, રોલ પ્લે કરવાનો છે, ડ્રામા. ડુ ઇટ યોર સેલ્ફ. નેમ ઓફ ધ પ્લાન્ટ. અહીંયા ફ્રેન્ડ્સ જે છે એ તમારે મેડિસિનલ પ્લાન્ટ લખવાનો છે જે તમારી સ્કૂલના કેમ્પસની અંદર હોય કે કોઈ એવું છોડવું હોય કે જેના ઔષધીય ગુણો હોય. જનરલી બધાની શાળાની અંદર તુલસીનું છોડ અને બધાના ઘરે પણ મોસ્ટલી તુલસીનું છોડ હોય જ છે. તો અહીંયા જે છે નેમ ઓફ ધ પ્લાન્ટ આપેલું છે તો એ પ્લાન્ટમાં મેં તુલસી, જે હોલી બેસિલ આપણે કહીએ છીએ, જેના બેનિફિટ્સ છે બૂસ્ટ ઇમ્યુનિટી એન્ડ હેલ્પ ફાઇટ cough and colds, acts as a natural purifier, has antioxidant properties. એટલે એના ફાયદા છે. હવે ફ્રેન્ડ્સ તમારે એ લખવાનું છે કે કયા કયા મંથમાં એનો ગ્રોથ કેટલા સેન્ટીમીટરમાં થયું, બરાબર. તમે જે તુલસી વાવેલા છે જેટલા સેન્ટીમીટરમાં, જેવડું નાનો છોડવો છે કેવડું મોટો છોડવો છે મને ખ્યાલ નથી. અહીંયા મેં મારી શાળાના છોડવા વિશેની માહિતી લખેલી છે. જૂનની અંદર જે છે તે 5 સેન્ટીમીટર નો ગ્રોથ થયો. જુલાઈમાં 12 સેન્ટીમીટરનો થયો, ઓગસ્ટમાં 22 સેન્ટીમીટર, સપ્ટેમ્બરમાં 35 સેન્ટીમીટર, ઓક્ટોબરમાં 48 સેન્ટીમીટર, નવેમ્બરમાં 58 સેન્ટીમીટર, ડિસેમ્બરમાં 65 સેન્ટીમીટર, જાન્યુઆરીમાં 70 સેન્ટીમીટર, ફેબ્રુઆરીમાં 75 સેન્ટીમીટર, માર્ચમાં 82 સેન્ટીમીટર, એપ્રિલમાં 88 સેન્ટીમીટર અને મેમાં 92 સેન્ટીમીટર. ફ્રેન્ડ્સ અહીંયા તમારું જે છે તે યુનિટ 3 જે છે એ કમ્પ્લીટ થાય છે.
આ સિવાયના તમારે જે કોઈ પણ યુનિટના સોલ્યુશન જોતા હોય, જે વિષય કે જે ધોરણના, તે મને કમેન્ટ્સ જરૂરથી કરજો. એનો વિડીયો તમારા માટે ખાસથી મૂકીશ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. ફરી મળીશું નવા વિડીયોમાં.